સમગ્ર ઉત્તર ગુજરાતની એકમાત્ર એવી કોલેજ જ્યાં કલાને માત્ર ભણાવવામાં નથી આવતી પણ જીવવામાં આવે છે। 2009 થી કાર્યરત સંસ્થા એટલે MA પરીખ ફાઇન આર્ટ્સ એન્ડ આર્ટ્સ કોલેજ પાલનપુર, જેના વિદ્યાર્થીઓ આજે દેશ વિદેશમાં પોતાની કલાનો ડંકો વગાડી રહ્યા છે, જેના 100% વિદ્યાર્થીઓ આજે પણ આ વિષય સાથે પ્રોફેશનલ કામ કરી રહ્યા છે, જ્યાં દર વર્ષે પેઇન્ટિંગ કોમ્પિટિશન, આર્ટ એક્ઝિબિશન, સમન્વય જેવા કલ્ચરલ ફેસ્ટિવલમાં વિદ્યાર્થીઓની પ્રતિભાને મંચ આપવામાં આવે છે। તો કલા અને સંગીતની દુનિયામાં તમારા સપનાને બનાવો હકીકત। બેચલર ઓફ આર્ટ્સ એન્ડ માસ્ટર ઓફ ફાઇન આર્ટ્સમાં એડમિશન લેવા માટેની સંપૂર્ણ માહિતી માટે આજે સંપર્ક કરો કલા ભવન જીડી મોદી વિદ્યા સંકુલ ST વર્કશોપની સામે નિયર એરોમા સર્કલ પાલનપુર, અથવા સ્ક્રીન પર આપેલ નંબર પર હમણાં જ કોન્ટેક્ટ કરો।